ફ્રેન્ડ્સ તો જો આ તમે જે જોઈ રહ્યા છો ને આ છે અમારા બાપ દાદાની કંપની. શું છે? બાપ દાદાની કંપની. ઘરની ફેક્ટરી છે અમારે. અહીંયા આપણે છે ને ટાઈમ બાઈમની કાંઈ ન હોય, મજા આવે ત્યારે આવવાનું. બાકી જો ઘઉં કેવો ઊભો જો આ ત્રુસાલીને ક્યાં પૂગે છે ઘઉં. શું કેવું તારું? ઉગે તો હે, હું જોઉં છું કે આમાં ઘઉંમાં દાણો આવી ગયો છે કે નહીં. દાણો તો આવી ગયો હોય હજી, પણ કાચા હોય. અત્યારે પોચા દાણા હોય, હજી પાકવાની વાર છે આને. હજી મહિનો વયો જાય પછી પાકશે. બરાબર છે. તો જો મિત્રો કેટલા મસ્ત ઘઉં છે અને ફોટો તો એટલા મસ્ત આવે ને, કેવા સરસ ના હે. એક નંબર ને મસ્ત આમ લીલું લીલું જ લાગે ને, કેટલું મસ્ત લાગે. તો ફ્રેન્ડ જો આવું છે અમારે આ ખેતરમાં અમે વાવેલા છે ઘઉં ને. આ ખેતર છે અમારે આઈ થિંક 7.5 થી 8 વીઘાનું ખેતર છે ને, આમાં ઘઉં વાવ્યા છે. અને તમે હું વાવ્યું છે જરાક કમેન્ટ કરી દેજો હો. હો ને, કમેન્ટ કરી દેજો. એ હો તમને કીધું હો કરી દેવું એમ છે તમે ઘઉં વાવ્યા છો. અમે તો આમાં એમને આલ ઊભી રહે તને એટલી બધી ખબર જ પડે છે ને. તો આપણે આ ખેતરમાંથી ઘઉંનો ઉતારો કેટલો આવશે એ કેવી કે હાલ 7 વીઘા ગણની હાલ 7 વીઘા છે, કેટલો ઉતારો આવશે બોલ હાલ. એવું મને ન ખબર. ખાંડી 2 ખાંડી કેટલું થાય તમને ખબર હે પહેલે? નહીં તું એમ કે મને ખબર પડે હે, તું કે મને નથી ખબર પડતી એટલે હું જ કહી દઉં મને નથી ખબર પડતી. હા તો પછી બસ બીજી ત્રીજી લપન છપન કરો માં એ નથી ખબર પડતી. તો શું ખબર પડે? આન ઘઉં વાવ્યા એટલી ખબર પડે. કેટલો ઉતર છે એ કઈ ન ખબર પડે. તઈ પણ ઘીરે જ રહેતા હોય તો હું ધોયેલ મુરાન જેમ હાઈલા હોય અહીંયા. તમને ખબર પડે હે તો તમે કહી દો ને, એવા બધા હોય તો. હું તો તું એવી હોશિયારી કર, આપણે ન ખબર પડતી હોય ને તો બીજાને નહીં. ભાઈ એમ નહીં, તું એવી હોશિયારી કરતી હોય કે અમને ખબર પડે હે એમ કરીશ. અને અમે તો ન ખબર પડતી હોય ને એટલે અમે કહી દઈએ કે અમને નથી ખબર પડતી. હા તો બીજાને પૂછવાનું તો આવે, આપણે ન ખબર હોય ને તો. તો ફ્રેન્ડ્સ આ જો અમારા કંપની છે અમારી, આ બહુ હેવી કરોડોની છે. ચાલો તો હવે આપણે અહીંયા નીકળશું નેક્સ્ટ લોકેશન પર. જાશું અમે બોર વીણવા માટે. જે બોરની કંપનીએ જવાનું છે. બોરની કંપની એ સરકારી કંપની છે. આ અમારી ઘરની કંપની છે. હવે જવાનું સરકારી કંપનીમાં બોર વીણવા માટે. ચાલો ફ્રેન્ડ તો જો આપણી ગાડી અહીંયા છે. હવે આપણે છે ને આમાંથી હાલીને હવે નીકળીએ આપણે. એટલે આવી ચાલ. ભગવાન કહા જાતા હે મેરે દેશ મેં